નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપણું આપણી YouTube ચેનલ માય ડિયર સ્ટુડન્ટ વિથ જિજ્ઞેશન. આપણે ધોરણ 11 અર્થશાસ્ત્ર પ્રકરણ નંબર 9 રાષ્ટ્રીય આવક એની શરૂઆત જે છે એ આજથી કરવાની છે. મોટા ભાગે આવક શબ્દ આપણે સાંભળેલો હોય, કદાચ એવું પણ બને કે રાષ્ટ્રીય આવક પણ શબ્દ આપણે સાંભળેલો હોય, પરંતુ અત્યાર સુધી આપણા મગજની અંદર જે કાંઈ બટાકાઓ બફાણા છે તો એ બટાકાઓને આપણે સારી રીતે બાફવાના છે. કારણ કે ખરેખર રાષ્ટ્રીય આવક અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ કોને કહેવાય એના વિશે આપણે અભ્યાસ શરૂ કરવાનો છે. તો ચાલો શરૂઆત કરીએ. રાષ્ટ્રીય આવક એ સમગ્ર લક્ષી અર્થશાસ્ત્રનો એક પાયાનો ખ્યાલ છે. કારણ કે આજના સમયમાં કોઈ પણ પ્રકારની ઇકોનોમી ચલાવવા માટે, જો શબ્દ છે ઇકોનોમી એટલે કે અર્થશાસ્ત્ર, તમારું ઘર ચલાવવા માટે પણ પાયાનો એકમ કોણ છે? વિટામિન એમ એટલે કે મની. રાષ્ટ્રીય આવકના ખ્યાલમાં સમગ્ર અર્થતંત્રની આર્થિક પ્રવૃત્તિને માપવાનો પ્રયાસ થાય છે. રાષ્ટ્રીય એટલે કે બધું, તો એની અંદર આપણે ટોટલી બધી પ્રવૃત્તિ માપવાની છે. કોઈ પણ દેશની રાષ્ટ્રીય આવક તેના અર્થતંત્રની કામગીરીનું સરવૈયું છે. કારણ કે જેટલું સારું કામ કરશો, એટલે કે નીચે આપેલું છે કે રાષ્ટ્રીય આવકથી આપણને જે તે અર્થતંત્રની આર્થિક તબિયતનો પરિચય મળે છે. જો અર્થતંત્રની રાષ્ટ્રીય આવક વધતી હોય તો કેવું કહેવાય, સામાન્ય રીતે તંદુરસ્તી સારી છે. પરંતુ જો રાષ્ટ્રીય આવક ઓછી હોય તો ધીમે ધીમે જે છે ના તંદુરસ્તીનું પ્રતીક છે. આપણે સામાન્ય ભાષામાં કહીએ છીએ ને, પૈસા કમાતા હોય તો સારું લાગે, પૈસા ન કમાય તો ખરાબ લાગે. ટૂંકમાં કોઈ પણ દેશની આર્થિક સમૃદ્ધિનો માપદંડ તરીકે રાષ્ટ્રીય આવકનો ઉપયોગ થાય છે. આપણે એમ કહીએ કે ભારત જે છે એ વિકાસશીલ દેશની અંદર આવે છે અને અમેરિકા જે છે એ વિકસિત દેશની અંદર આવે છે. તો આવું ફેરફાર શા માટે? તો આ ફેરફાર માટેનું પણ અગત્યનું ઘટક હોય તો એ અગત્યનું ઘટક કોણ છે? તો રાષ્ટ્રીય આવક. કે અમેરિકાની રાષ્ટ્રીય આવક ભારતની રાષ્ટ્રીય આવક કરતાં કેવી છે? વધારે છે. તો આ જે રાષ્ટ્રીય આવક વધારે છે એના કારણે એ સમૃદ્ધ છે, અને આપણે જે છે એ શેની અંદર આવીએ છીએ? વિકાસશીલ દેશમાં આવીએ છીએ. સામાન્ય રીતે કોઈ પણ દેશમાં વર્ષ દરમિયાન પોતાની મૂડી અને શ્રમથી કુદરતી સંપત્તિનો ઉપયોગ કરીને અંતિમ વસ્તુ અને સેવાઓનું ઉત્પાદન થાય તેના બજાર મૂલ્યને રાષ્ટ્રીય આવક કહેવાય. ખૂબ મહત્વની વસ્તુ સમજવા જેવી છે. સામાન્ય રીતે કોઈ પણ દેશ વર્ષ દરમિયાન, એટલે કે જે તે વર્ષ જે છે નાણાકીય વર્ષ, એના દરમિયાન પોતાની મૂડી એટલે કે પોતાના દેશની અંદર આવેલી જે કાંઈ મૂડી છે અને શ્રમથી એટલે કે લોકોને રોજગાર આપીને કુદરતી સંપત્તિનો ઉપયોગ કરીને પોતાના દેશની અંદર જેટલી કુદરતી સંપત્તિ પ્રાપ્ય હોય તેનો ઉપયોગ કરીને અંતિમ વસ્તુઓ સુધી, અંતિમ વસ્તુઓ એટલે કેવી વસ્તુઓ કહેવાય, કે આપણે જે વસ્તુનો ઉપયોગ કરીએ છીએ એ વસ્તુઓ બનાવવા સુધી અને સેવાનું ઉત્પાદન થાય, એટલે કે આપણે જે કાંઈ સેવાઓ મેળવી છે, ધારો કે LIC જે છે, બેંક છે, ટ્રાન્સપોર્ટ જે છે, આ બધી સેવાઓ આપણે મેળવી છે, એનું ઉત્પાદન થાય, એની અંદરથી જે કાંઈ પૈસા મળે છે, જે કાંઈ પૈસા એટલે કે બજાર મૂલ્ય જે કાંઈ મળે છે એને શું કહેવામાં આવે છે? રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. રાષ્ટ્રીય આવક જે છે તે GNP, NNP, GDP, NDP જેવા મહત્વના ખ્યાલો છે. તો તરત પ્રશ્ન આવે કે સાહેબ આ GNP, NNP, GDP, NDP એટલે શું વળી? એ તો અમને ખબર નથી. કાંઈ વાંધો નહીં, ખબર ન હોય તો આપણે જે છે આ પાઠમાં એના જ વિશે સંપૂર્ણપણે અભ્યાસ કરવાનો છે કે કોને શું કહેવાય. કારણ કે આપણે અર્થશાસ્ત્ર ભણીએ છીએ, બરોબર? તો શાસ્ત્રની અંદર તો તલસ્પર્શી અભ્યાસ કરવાનો આવે. બે દેશોની સરખામણી માટે પણ તેનો ઉપયોગ થાય છે. આપણે જોઈએ છીએ કે અમેરિકાની અંદર ડોલર ભારતના રૂપિયા કરતા અત્યારે 70 ગણો મોટો છે. તો મોટો છે એનું પણ રીઝન શું છે? કે એની રાષ્ટ્રીય આવક આપણા કરતા કેવી છે? ખૂબ જ વધારે છે. એ કેવી રીતે સર્જાય છે, તેને કેવી રીતે માપી શકાય છે, માપવાની જુદી જુદી પદ્ધતિઓ કઈ કઈ છે, આ બધી જ વસ્તુઓ રાષ્ટ્રીય આવકની માપણી વખતે કેટલીક સમસ્યાઓ સર્જાય છે. કે રાષ્ટ્રીય આવક કેવી, કોને, શું બધું ઉત્પાદન થાય છે એને રાષ્ટ્રીય આવક કહી દેવી, બધી સેવાઓને રાષ્ટ્રીય આવક કહી દેવી, કયું ઉત્પાદન કે કઈ સેવા જે છે એનો સમાવેશ કરવો
અને કઈ સેવાનો સમાવેશ ન કરવો, આ બધા જ પ્રશ્નો આપણને નડતા હોય છે. તો દેશની નાણાકીય આવક જાણવી જોઈએ કે વાસ્તવિક આવક જાણવી જોઈએ, આ બધી જ બાબતનો પરિચય આપણે આ સ્વાધ્યાયની અંદર મેળવવાનો છે. સૌ પ્રથમ આવે છે રાષ્ટ્રીય આવકનો અર્થ, કે રાષ્ટ્રીય આવક એટલે શું. તો સામાન્ય અર્થ લ્યો તો વર્ષ દરમિયાન દેશમાં ખેતી, ઉદ્યોગ અને સેવાના ક્ષેત્રમાં કુલ જે ઉત્પાદન થાય છે તેનું નાણાકીય મૂલ્ય તે દેશની રાષ્ટ્રીય આવક છે. જો મિત્રો હું તમને ખાસ વસ્તુ કહી દઉં કે ભારતે કદાચ ગમે એટલી પ્રગતિ અત્યારના સમય સુધીમાં કરી લીધી છે, પરંતુ યાદ રાખજો ભારત જે છે ખેતી પ્રધાન દેશ હતો અને ભારત જે છે ખેતી પ્રધાન દેશ છે, કારણ કે અત્યારે પણ ભારતના નિકાસનો જે હિસ્સો છે એ નિકાસની અંદર 50% કરતા વધારે આપણી જે આવક મળે છે એ આપણને ખેત ઉત્પાદનમાંથી મળે છે. એટલે કે ખેતીની આવક ગણાઈને એમ થાય કે સાહેબ ખેતીમાં શું હોય, હવે આ છે ખેતી તો આટલા બધા લોકો કરે છે, પણ ખેતી આપણા જે વિદેશી આવક આપણને જે મળે છે, વિદેશી ઊંડિયા મળે, એની 50% હિસ્સો કદાચ ખેતી, 50% કરતા વધારે હિસ્સો ખેતી ધરાવે છે. ઉદ્યોગ ભારતને ઊંચા લઈ આવવાની અંદર સૌથી મોટો ફાળો હોય તો ઉદ્યોગનો છે, અને ઉદ્યોગને ટેકવવા માટે જે સૌથી બીજો મહત્વનો ફાળો જે રહેલો હોય એ ફાળો કોનો આવે છે, સેવા ક્ષેત્રનો આવે છે. આ બધાનું જે નાણાકીય મૂલ્ય થાય છે એ નાણાકીય મૂલ્યને શું કહેવામાં આવે છે, રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. આના કારણે જ આપણે જોઈએ છીએ કે અત્યારે ધારો કે આટલી બધી વરસાદ થઈ તો આપણે છાપાઓ વાંચતા હોય તો ખેડૂતો જે છે એ મગફળીની ફળગાવે છે અને હોળી કરે છે, અને અત્યારે આપણે જે ખેતીને અનુલક્ષીને જે ધારો પસાર થઈ રહ્યો છે એનો પણ બહુ પ્રચંડ પ્રમાણમાં જે છે એ વિરોધ ચાલી રહ્યો છે. આ બધી વસ્તુઓ જે છે એ આપણને ઇફેક્ટ કરતી હોય છે. જ્યારે આપણે કહીએ કે ભારતની રાષ્ટ્રીય આવક 128 લાખ કરોડ રૂપિયા છે, શાંતિથી સાંભળજો, 128 લાખ કરોડ, આપણે 1-2 કરોડ ની વાત નથી થતી, 128 લાખ કરોડ રૂપિયા છે તેમ કહીએ, એનો અર્થ એવો થાય છે કે ભારત ખેતી, ઉદ્યોગ અને સેવાના ક્ષેત્રમાં એક વર્ષ દરમિયાન 128 લાખ કરોડ રૂપિયાની ચીજ વસ્તુ અને સેવાનું ઉત્પાદન થયેલું છે. આ જે છે સામાન્ય અર્થ છે કે આપણે જે છે ઉત્પાદનના સાધનો એટલે કે ખેતી, ઉદ્યોગ અને સેવા, તો ખેતી, ઉદ્યોગ અને સેવામાંથી જે કાંઈ આપણે ઉત્પાદન મેળવીએ છીએ એ બધું ઉત્પાદન જેટલું થાય એટલી આપણી રાષ્ટ્રીય આવક થાય, એ આપણો એક સામાન્ય અર્થ છે. ત્યાર પછી એક અર્થશાસ્ત્રી આવે છે આલ્ફ્રેડ માર્શલ, જે આપે છે ઉત્પાદન પર આધારિત વ્યાખ્યા. તો મિત્રો એક વસ્તુ બીજી કહી દઉં, આ જે કાંઈ અર્થશાસ્ત્રીઓ છે તમારે અર્થશાસ્ત્રીઓના નામ યાદ રાખવાના છે, અને તેણે આ જે આવક જે છે એને સેના પર આધારિત આપેલી છે તે પણ ખાસ જોવાનું છે. કારણ કે તમને કોઈ પણ રીતે પૂછી શકાય, ધારો કે તમને એમ પૂછે કે આલ્ફ્રેડ માર્શલ જે છે, આલ્ફ્રેડ માર્શલે રાષ્ટ્રીય આવકનો અર્થ સેના પરથી આપેલો છે, તો આલ્ફ્રેડ માર્શલે રાષ્ટ્રીય આવકનો અર્થ ઉત્પાદન પર આધારિત વ્યાખ્યાથી આપેલો છે, એ આપણે જે તે સમયે આપણા મગજમાં રહેવું જોઈએ. તો આલ્ફ્રેડ માર્શલે આપેલી વ્યાખ્યા છે, વર્ષ દરમિયાન દેશના શ્રમ અને મૂડીનો કુદરતી સંપત્તિ એટલે કે જમીન સાથે સંયોગ થવાથી જે ભૌતિક અને અભૌતિક વસ્તુઓનું ચોખ્ખું ઉત્પાદન થાય છે, અભૌતિક વસ્તુ એટલે કે અદ્રશ્ય સેવાઓ, બેંકવાળા મારા અહીંયા અકાઉન્ટમાંથી ઇન્ટરનેટથી બેઠા બેઠા બીજામાં કંઈક ટ્રાન્સફર કરી આપે છે તો એ અદ્રશ્ય સેવા, પૈસા ટ્રાન્સફર થઈ ગયા, મને ખબર હાથ અડાડવા જવો પડતો નથી, તે દેશની રાષ્ટ્રીય આવક છે. પ્રોફેસર માર્શલે આ વ્યાખ્યામાં ચીજ વસ્તુ અને સેવાના ચોખ્ખા ઉત્પાદન પર ભાર મૂક્યો છે, તેથી આ વ્યાખ્યા ઉત્પાદન લક્ષી ગણાય છે. તો એમ પણ કહી શકાય કે માર્શલે આપેલી વ્યાખ્યા જે છે એ વ્યાખ્યા કેવી છે, તો ઉત્પાદન લક્ષી વ્યાખ્યા છે, જેની અંદર ભૌતિક અને અભૌતિક વસ્તુઓનું ચોખ્ખા ઉત્પાદન પર ભાર આપવામાં આવે છે. ત્યાર પછીની બીજા અર્થશાસ્ત્રી એટલે કે ઇરવિંગ ફિશર, ઇરવિંગ ફિશરે વપરાશ ઉપર આધારિત વ્યાખ્યા આપેલી છે. તો વર્ષ દરમિયાન દેશના નાગરિકોએ જેટલા પ્રમાણમાં વસ્તુઓ અને સેવાઓની પ્રત્યક્ષ વપરાશ કરી હોય
તેના પ્રમાણને રાષ્ટ્રીય આવક કહે છે. હવે જો સૌથી મોટી વસ્તુ અહીંયા વપરાશ આધારિત જ્યારે શબ્દ વાપરે છે ને ત્યારે હું ઘણી વખતે કહીશ કે અમેરિકા અને બધા દેશો જે છે જેને આપણે વિકસિતની કક્ષામાં રાખીએ છીએ તો એ દેશોની અંદર મોટાભાગે શું છે કે આપણે અહીંયા પૈસા ભેગા કરવાનું ચલણ છે. બાપ જે છે દીકરા માટે ભેગું કરતો હોય, દીકરો એના દીકરા માટે ભેગું કરતો હોય, બધા ભેગું જ કરી રાખે છે જિંદગી પર. જ્યારે અમેરિકામાં મોટાભાગે આ કલ્ચર ઓછું જોવા મળે છે. દીકરો મોટો થાય એટલે એમ કે બેટા જા તું જઈને કમાઈ આવ છે, તારા માટે નથી. તો અહીંયા જે છે આપણને એમ કહેવામાં આવે કે નાગરિકો વસ્તુને સેવા પ્રત્યક્ષ વપરાશ કરવી. તો ત્યાં કેવું છે મોટાભાગે સોમથી શુક્ર લગી કામ કરતા હોય, શનિ રવિ જેને વીકેન્ડ શબ્દ વાપરીએ છીએ, તો એ લોકો શું કરે જેટલું કમાણે છીએ એ શનિવાર રવિવારે રખડવાની અંદર મોટાભાગે વાપરી નાખે. એટલે જેટલા પૈસા છે પૈસા શું થાય પાછા રોટેટ થઈ જાય, કોઈ સાચવીને રાખવામાં મોટાભાગે માનતા નથી. તો એના કારણે શું થાય છે કે વપરાશ જે છે એનો વધારો હોય છે પ્રત્યક્ષ વપરાશનો, જેના કારણે શું થાય એની રાષ્ટ્રીય આવકમાં વધારો થાય. કોના પ્રમાણે? તો ઇરવિંગ ફિશરના પ્રમાણે. વ્યાખ્યામાં ફિશરે ભૌતિક અને અભૌતિક વસ્તુઓ સેવાઓની વપરાશ ઉપર ભાર મૂક્યો છે, તેથી આ વ્યાખ્યા વપરાશલક્ષી ગણાય. કે તમે ભૌતિક વસ્તુ એટલે કે જે જોઈ શકો છો નથી, ને અભૌતિક વસ્તુઓ કે જે તમે સેવાઓ માણો છો, તો આ બધી વસ્તુ ઉપર એને ભાર મૂક્યો છે કે તમે જે છે નાગરિકો જે તે દેશના એ વસ્તુઓનો બને એટલો પ્રત્યક્ષ વપરાશ કરે, તો આ જે વપરાશનું પ્રમાણ છે એને શું કહેવામાં આવે છે? રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. આપણા ત્રીજા અર્થશાસ્ત્રી આવે છે જેનું નામ છે એ સી પીગુ. એણે આપેલી વ્યાખ્યા છે નાણાં પર આધારિત વ્યાખ્યા. રાષ્ટ્રીય આવક વસ્તુ અને સેવાઓનો એવો પ્રવાહ છે કે જેની ચૂકવણી નાણાં દ્વારા કરવામાં આવે છે અથવા જેને નાણાંમાં સહેલાઈથી રજૂ કરી શકાય છે. બીજા શબ્દોમાં કહીએ તો વિદેશી આવક સહિતની સમાજની કુલ આવક જે નાણાંની મદદ વડે સરળતાથી માપી શકાય છે તે રાષ્ટ્રીય આવક છે. આ વ્યાખ્યામાં પીગુએ નાણાં ઉપર ભાર મૂક્યો છે, તેથી આ વ્યાખ્યાને નાણાલક્ષી વ્યાખ્યા કહેવાય. ખાસ યાદ રાખવાનું તો સૌથી પહેલા આલ્ફ્રેડ માર્શલે જે વ્યાખ્યા આપી એ ઉત્પાદનલક્ષી વ્યાખ્યા છે, ઇરવિંગ ફિશરે આપી એ વપરાશલક્ષી વ્યાખ્યા છે, એસી પીગુએ આપી એ નાણાલક્ષી વ્યાખ્યા છે. તમને વિકલ્પ એક બે વાક્યની અંદર પણ એનો ઉલ્લેખ કરીને પૂછી શકે. તો ચાલો એસી પીગુએ આપેલી વ્યાખ્યાને આપણે બ્રીફમાં જોવાનો પ્રયત્ન કરીએ કે રાષ્ટ્રીય આવક જે થાય છે એ વસ્તુ અને સેવાઓનો પ્રવાહ છે, એટલે કે દ્રશ્ય અને અદ્રશ્ય બંને એણે પણ ભેગી કીધી, કે જેની ચૂકવણી દ્વારા નાણાં દ્વારા કરવામાં આવતી હોય. હવે વસ્તુ તમે કંઈક લ્યો છો તો સામે નાણાં આપો છો, તમે સેવા લ્યો છો તો સામે નાણાં આપો છો. તમે હોટલમાં ધારો કે રોકાવ, તમને એમ થાય કે હાલો મારી જિંદગીની ઈચ્છા છે કે તાજમાં એક નાઇટ રોકાવા જાઉં, તો તાજ હોટલમાં તમે એક નાઇટ રોકાવા જાઓ છો બરોબર, તો એ શું મળે છે? તમને સેવા મળે છે. તો સેવા મળે છે તેની સામે તમારે શું ચૂકવવું પડતું હોય છે? નાણાં ચૂકવવા પડતા હોય છે. અથવા જેને નાણાંમાં સહેલાઈથી રજૂ કરી શકાય. બીજા શબ્દોમાં કહીએ તો વિદેશી આવક સહિતની સમાજની કુલ આવક જે નાણાંની મદદ વડે સરળતાથી માપી શકાય છે તે રાષ્ટ્રીય આવક છે. એટલે કે બધાનો બેઝ એણે કોને બનાવ્યું છે? નાણાં એકને જ બેઝ બનાવ્યું છે, માટે એણે જે આપી છે કેવી છે? નાણાલક્ષી વ્યાખ્યા છે. વિવિધ વ્યાખ્યાઓ ઉપરથી તારણો કે આપણને રાષ્ટ્રીય આવક માટેના કયા કયા તારણો, કયા પ્રકારના તારણો મળે, તો રાષ્ટ્રીય આવક એક વર્ષના ચોક્કસ સમયગાળામાં થયેલી આવકનું માપ છે. કારણ કે બધાએ જે લેવાનું કીધું એ શું કીધું છે કે એક વર્ષની અંદર જે કઈ આવક થઈ છે એ જ આવક આપણે રાષ્ટ્રીય આવક તરીકે કન્સિડર કરીએ છીએ. બીજું, રાષ્ટ્રીય આવકમાં અંતિમ વસ્તુ અને સેવાને ધ્યાનમાં લેવાય છે, એટલે કે જે વસ્તુ બની ગઈ છે એટલે કે ઉપયોગમાં લઈ શકાય એવી છે એવી વસ્તુ અને સેવાને ધ્યાનમાં લીધી છે. ત્રીજું, અંતિમ વસ્તુ અને સેવાનું નાણાકીય મૂલ્ય રાષ્ટ્રીય આવક છે, એટલે કે એનું કયું મૂલ્ય આપવાનું છે? નાણાકીય મૂલ્ય, એને શું કીધું છે? રાષ્ટ્રીય આવક કીધું છે. ત્યાર પછી મહત્વની વસ્તુ, ઘસારો બાદ કરીને રાષ્ટ્રીય આવક ગણવામાં આવે છે. ઘસારો બાદ કરીને એટલે તમે જે મશીન અથવા તો જે તે વસ્તુથી તમે ઉત્પાદન કરો છો એ ઉત્પાદિત વસ્તુનો જે કાંઈ બગાડ થયેલો છે એને શું કરવું પડે છે? તમારે બાદ કરી નાખવાનું. અને પછી જે કાંઈ ચોખ્ખી આવક આવે છે એ આવક જ તમે રાષ્ટ્રીય આવકની અંદર ગણી શકો છો. એટલા માટે એમ કીધું છે કે ઘસારો બાદ કરીને રાષ્ટ્રીય આવક ગણવામાં આવે છે. પાંચમું છે, વસ્તુ અને સેવાનું ઉત્પાદન
અથવા તો વપરાશ થવી જોઈએ. એટલે કે તમારી પાસે જે વસ્તુ છે અથવા તો તમારી જે કઈ સેવાઓ છે એ સેવાઓ વણવપરાયેલી જો પડી રહે તો એ પણ શું થાય છે, નકામી થતી હોય છે. એટલે કે વસ્તુ અને સેવાનું તમારે શું થવું જોઈએ, ઉત્પાદન થાય તો જ એ વસ્તુ કામની. તો આ વ્યાખ્યા ઉપરથી આપણે આ બધું જાણી શકીએ છીએ. ત્યાર પછી આપણી પાસે આવે છે રાષ્ટ્રીય આવક અને રાષ્ટ્રીય પેદાશ. તો અત્યાર સુધી જે છે એ આપણા મગજની અંદર તો શું હતું કે રાષ્ટ્રીય આવક કયો કે રાષ્ટ્રીય પેદાશ કયો, બે બે વસ્તુ સમાન છે, બેની અંદર કોઈ જ પ્રકારનો કાંઈ ફેરફાર છે નહીં. પરંતુ જો વાસ્તવમાં જોવા જાવ તો વાસ્તવમાં શું છે, બંને કેવા હોય છે, જુદા હોય છે. તો સૌથી પહેલા આવે છે રાષ્ટ્રીય આવક. તો રાષ્ટ્રીય આવક આપણે કોને કહેશું, તો વર્ષ દરમિયાન ઉત્પાદનના ચાર સાધનો એ રાષ્ટ્રના ઉત્પાદનમાં આપેલ ફાળા બદલ તેમને મળતી કુલ આવકનો રાષ્ટ્રીય સરવાળો એ રાષ્ટ્રીય આવક છે. તો ઉત્પાદનના ચાર સાધનો ક્યાં કેવા ગણવામાં આવે છે, ભાડું, વેતન, વ્યાજ અને નફો. સૌથી પહેલા તો આવે છે ભાડું. જો તમારે એવું હોય કે ભવિષ્ય અત્યારે તમારી પાસે પૈસા છે અને ભવિષ્યમાં તમારે બેઠે બેઠે ઇન્કમ જોઈએ છે તો તમારા પૈસા જે છે જે તે મિલકત મકાન જે છે અથવા પ્લોટ જે છે એ ખરીદીને રાખી દો અને એને શું ચડાવી દો, ભાડે ચડાવી દો. બરોબર, તો તમારા પૈસા તો એમને સચવાઈ રહેશે, સાથોસાથ તમને શું છે એની અંદરથી ઇન્કમ, તો ઇન્કમ જે છે એ ક્યાં સ્વરૂપે આવશે, ભાડા સ્વરૂપે આવશે. ત્યાર પછી વેતન. ભારતની અંદર મોટા ભાગનો વર્ગ જે છે એ વેતન દ્વારા નાણું મેળવે છે, એટલે કે બીજું આવે છે વેતન. ત્યાર પછી ત્રીજો તબક્કો આવે છે વ્યાજ, કે લોનના વ્યાજ હોય અથવા તો એટલે કે બેંક જે છે એ મેળવે છે લોનના વ્યાજ સ્વરૂપે આવક મેળવે છે. જ્યારે આપણે જે છે એ બેંકમાં પૈસા મૂકા હોય તો એના વ્યાજ સ્વરૂપે આપણે નાણાં મેળવીએ છીએ. ત્યાર પછી આવે છે ચોથો તબક્કો એટલે કે નફો, કે મોટા ભાગના જે કંઈ ધંધાકીય એકમો છે એ ધંધાકીય એકમો ક્યાં સ્વરૂપે પૈસા મેળવે છે, તો એ બધા જ ધંધાકીય એકમો જે છે એ નફાના સ્વરૂપે પૈસા મેળવતા હોય છે. તો આ ચારે ચારની અંદર જે તે વ્યક્તિઓને આવક થતી હોય છે તો આ બધી આવક જે છે આપણે ક્યાં સ્વરૂપે ગણી શકાય, રાષ્ટ્રીય આવક. એટલે કે રાષ્ટ્રીય આવક જે છે એનો સ્ત્રોત આપણે દર્શાવવો હોય તો રાષ્ટ્રીય આવક આપણને ચાર ભાગમાં મળે, ભાડું, વેતન, વ્યાજ અને નફો. ચાર રીતે આપણે જે છે એ રાષ્ટ્રીય આવક મેળવી શકીએ છીએ. ત્યાર પછી આવે છે રાષ્ટ્રીય પેદાશ. તો રાષ્ટ્રીય પેદાશ એટલે શું, તો વર્ષ દરમિયાન ઉત્પાદનના સાધનોથી દેશના જુદા જુદા ક્ષેત્રમાં અંતિમ સ્વરૂપની વસ્તુ અને સેવાના કુલ ઉત્પાદન મૂલ્યનો સરવાળો રાષ્ટ્રીય પેદાશ છે. એટલે કે એક વર્ષ દરમિયાન આપણે જેમ જોયું એની જેમ કે આપણે ખેતીની અંદર રો મટીરિયલ ઉત્પન્ન કરીએ છીએ, તો આ જે રો મટીરિયલ છે એને તમારે શું કરવાનું, તો એને વાપરી શકાય એવા માલની અંદર રૂપાંતર કરવાનું, અને વાપરી શકાય એવા માલમાં રૂપાંતર કરી એ કુલ ઉત્પાદનનો સરવાળો કરો, એને શું કહેવામાં આવે છે, રાષ્ટ્રીય પેદાશ કહેવામાં આવે છે. કે વર્ષ દરમિયાન દેશમાં વિવિધ પેઢીઓ દ્વારા ઉત્પન્ન કરવામાં આવેલી વસ્તુ અને સેવાઓ શું છે, રાષ્ટ્રીય પેદાશ છે. કે અહીંયા શબ્દ વાપરો વિવિધ પેઢીઓ દ્વારા, કારણ કે મોટા ભાગે ભાગીદારી પેઢી જે છે અસ્તિત્વ ધરાવતી હોય અને ઘણા બધા પ્રમાણમાં એ ઉત્પાદન કરે છે. અને સેવાઓ, તો સેવાઓ તો આપણે પહેલા જ વાત કરી લીધી, બેન્કિંગ છે, હવે ટ્રાન્સપોર્ટેશન સેવાઓ આપે છે, ઘર લગી બધી વસ્તુ ડિલિવર કરવાની સેવાઓ આપે છે, આ બધી જ વસ્તુઓ જે છે એને શું કહી શકાય છે, આપણે રાષ્ટ્રીય પેદાશ કહી શકીએ છીએ. ટૂંકમાં રાષ્ટ્રીય પેદાશ એટલે ખેતી પ્લસ ઉદ્યોગ પ્લસ સેવા ક્ષેત્ર પ્લસ કુલ ઉત્પાદન. ખેતીની અંદર રો મટીરિયલનું ઉત્પાદન થાય છે, ઉદ્યોગની અંદર એ રો મટીરિયલમાંથી વપરાશી વસ્તુ સુધી પહોંચી શકાય છે, સેવા ક્ષેત્ર દ્વારા એને જે છે એ નાણાં સ્વરૂપની અંદર અથવા તો એક જ જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડવામાં આવે છે, અને કુલ ઉત્પાદન જે છે એ આપણે રાષ્ટ્રીય પેદાશનો ભાગ સ્વરૂપે ગણી શકીએ છીએ. જો રાજ્યનો હસ્તક્ષેપ ન હોય એટલે કે કરવેરા વગેરે ન હોય અને વિદેશી વેપાર ન હોય તો રાષ્ટ્રીય આવક અને રાષ્ટ્રીય પેદાશ એક સરખા છે. કારણ કે રાષ્ટ્રીય આવકમાં આપણે એ જ વસ્તુ વાત કરી કે જે કાંઈ આવક આવતી હોય, અને પેદાશમાં એ જ વસ્તુ કરી કે માણસને વપરાશી વસ્તુ થાય ત્યાં સુધી પહોંચાડવું. પરંતુ રાજ્યનો હસ્તક્ષેપ, હવે તો આપણે જીએસટી આવી ગયું છે, તો જીએસટી જે છે લગાડવામાં આવે એટલે શું થાય કે એનું જે પ્રેક્ટિકલ મૂલ્ય હોય એ મૂલ્ય કરતાં તમે શું કરો છો, એનો ભાવ ઉપર લઈ જતા હોય છે. તો એ ભાવ જ્યારે ઉપર જાય છે ત્યારે મૂળ કિંમત કરતાં એના ભાવમાં તફાવત આવે છે. જો મૂળ કિંમત કરતાં તફાવત ન આવે
તો રાષ્ટ્રીય આવક અને રાષ્ટ્રીય પેદાશ બે શું હોય? સરખા હોય. પરંતુ આના કારણે શું થાય છે કે વસ્તુઓ ઉપરના વેરાને લીધે રાષ્ટ્રીય પેદાશ રાષ્ટ્રીય આવકથી કેવી થાય છે? વધુ થાય છે. કારણ કે કરવેરાની કિંમતના કારણે કિંમત ઉત્પાદન ખર્ચથી કેવી હોય છે? વધારે હોય છે. ઉપરાંત ઉત્પાદકોને સરકાર તરફથી મળતી સબસિડીના કારણે રાષ્ટ્રીય પેદાશ રાષ્ટ્રીય આવકથી કેવી થાય છે? ઓછી થાય છે. તમને કદાચ ખબર જ હશે કે સબસિડી સબસિડી એટલે શું છે? કે સરકાર ઉદ્યોગોને પ્રોત્સાહન આપવા માટે મોટા પ્રમાણમાં લોન આપે, અને આ મોટા પ્રમાણમાં જે લોન આપે છે એ લોનનું શું કહેવાય? તો બધુંએ બધું રીપેમેન્ટ કરવાનું હોતું નથી. એની અંદરથી ધારો કે 30%, 20%, 40% લગીની સબસિડી, ઘણીમાં તો 60% સબસિડી મળતી હોય છે. તો આ જે સબસિડીઓ મળતી હોય છે તો એના કારણે શું થાય છે કે એ લોકો એટલા પૈસા નથી ભરતા. તો એ જે છે પૈસાની આવક જે છે કેવી દેખાતી હોય છે? ઓછી દેખાતી હોય છે. તો આશા રાખું કે રાષ્ટ્રીય આવક અને પેદાશ બે ટોપિક તો આપણે સમજાઈ ગયા હશે. ત્યાર પછી મહત્વનો મુદ્દો આપણી પાસે આવે છે, રાષ્ટ્રીય આવકનો ચક્રાકાર પ્રવાહ. તો સૈદ્ધાંતિક સમજૂતીની રીતે અર્થતંત્રના બે પ્રકાર પાડવામાં આવે છે. એમાં પહેલું આપે છે અલિપ્ત અર્થતંત્ર અને બીજું આપે છે ખુલ્લું અર્થતંત્ર. અલિપ્ત અર્થતંત્ર એવું અર્થતંત્ર છે જેમાં વિદેશ વેપારની કોઈ ભૂમિકા હોતી નથી. એટલે કે કૂવામાંનો ડેડકો, બરોબર, કૂવામાંનો જે ડેડકો હોય છે એને સૌથી મોટું શું લાગે દુનિયામાં? તો સૌથી મોટું દુનિયામાં એને પોતાનો કૂવો જ લાગે છે. પોતાના કૂવા સિવાય એને કાંઈ મોટું લાગતું નથી. તો અલિપ્ત અર્થતંત્ર એવું જ છે કે એને વિદેશ વેપાર હારે કોઈ નિસ્બત હોતી નથી. અને ભારત 1990 પહેલા અલિપ્ત અર્થતંત્ર વાળો દેશ જ હતો. આવા અર્થતંત્રને અન્ય દેશો સાથે આર્થિક વ્યવહારો હોતા નથી. અને જૂના સમયમાં જોકે હજી તમે ગામડાઓમાં જાઓ તો અલિપ્ત અર્થતંત્ર, ધારો કે દીકરીઓની બાબત લ્યો, તો એ શું કે અમારા 10 ગામની બહાર અમારી દીકરી દેવી નથી. એ કોઈથી 10 ગામની બહાર નીકળતા જ નથી. એટલે બહારની દુનિયા શું છે, બહારના વ્યવહારો શું છે એને ખબર હોતી નથી. દેશમાંથી વસ્તુ સેવા સાધનોની નિકાસ થતી નથી. હવે જો સાધનોની એની નિકાસ ન થાય તો દેશમાં દેશમાં કેટલીક વસ્તુઓ તમે વેચો અને એકને એક વસ્તુ માણસ કેટલી વાર ખરીદશે? આ સૌથી મોટો પ્રશ્ન આવે છે. એના કારણે જે છે અર્થતંત્ર ઉપર ઊંધી અસર આવતી હોય છે. અન્ય દેશમાંથી વસ્તુ સેવા સાધનોની આયાત પણ થતી નથી. અલિપ્ત અર્થતંત્ર સ્વાવલંબી એટલે કે સ્વનિર્ભર હોય છે. તમે આજના સમયની અંદર સ્વનિર્ભર ની વાત કરો તો સંપૂર્ણ સ્વનિર્ભર થવું અથવા તો અલિપ્ત અર્થતંત્ર રાખવું ને એ ખૂબ જ અઘરું છે. શા માટે? કારણ કે અત્યારે તમે ઊભા થાવ, બરોબર, પથારીમાંથી, તો તમે જે પેસ્ટનો યુઝ કરો છો ને એ પણ બહારના દેશમાંથી આવે છે. તમે જે બ્રશનો યુઝ કરો છો ને એ પણ બહારના દેશમાંથી આવે છે. તમે જે નાવા માટે ટાવલ યુઝ કરો છો, બરોબર, તો એ મોટા ભાગે બ્રાન્ડેડ હોય ને, તો તમે બ્રાન્ડેડ કોને કહો છો? તો બહારથી આવે છે, બ્રાન્ડ કહો છો. તો એ જે છે એ સ્વનિર્ભર આપણે થઈ શકતા નથી. જ્યારે ખુલ્લા અર્થતંત્રમાં વિદેશ વેપારની ભૂમિકા હોય છે, ખુલ્લા દિલે સ્વીકારવામાં આવે કે આવો, આવીને વેપાર કરો, અમારી વસ્તુ તમને વેચી, તમારી વસ્તુ અમને વેચો, આપણને બે જણાને જે છે એ સામે સામી નવી વસ્તુઓનો શું મળે? ફાયદો મળી શકે. બીજા દેશો સાથે અર્થતંત્રના આયાત અને નિકાસના સંબંધો પણ હોય છે. અત્યારે ભારતને વિશ્વના મોટા ભાગના બધા દેશો સાથે કદાચ આયાત નિકાસ એટલે કે વિદેશ વેપાર જે છે એની ગઠના કરેલી છે. અને જોવા જાય તો મોટા ભાગે ભારતે હવે એશિયાના દેશો સાથે વેપારનો પ્રવાહ ખૂબ જ મોટા પ્રમાણમાં વધારી દીધેલો છે. પહેલા જે છે આપણી પાસે પારંપરિક દેશો જે છે એની સાથે વેપાર આપણે કરતા હતા. પારંપરિક એટલે કે આપણી ઉપર રાજ કરનાર કોણ હતા? તો ઇંગ્લેન્ડ અને રશિયા. તો આ જે છે એ બે દેશ સાથે આપણે ખૂબ જ મોટા પ્રમાણમાં વેપાર કરતા હતા. અત્યારે એની સાથે વેપાર તો છે જ, પરંતુ એશિયાઈ દેશો સાથેનો વેપાર પણ ભારતે બહોળા પ્રમાણમાં વધારી દીધો છે. અહીં સરળતા માટે આપણે રાષ્ટ્રીય આવકના ચક્રાકાર પ્રવાહની સમજૂતી માત્ર અલિપ્ત અર્થતંત્રના સંદર્ભમાં જ મેળવશું કે જેની અંદર આપણે ભારે માલ મોકલતા નથી. તો ચાલો અલિપ્ત અર્થતંત્ર જે છે એ આપણે આના પછીના લેક્ચરની અંદર જોશું. આશા રાખું કે અત્યાર સુધીના જે કાંઈ ટોપિક સમજાવવામાં આવ્યો એ આપણે સરસ રીતે સમજાઈ ગયો હશે. જો કોઈ પણ જગ્યાએ કાંઈક ક્ષતિ રહી ગઈ હોય, કાંઈ પ્રોબ્લેમ હોય, ન સમજાણું હોય,
તો તમે મને કોમેન્ટ બોક્સની અંદર તમારો પ્રશ્ન જણાવશો તો બને એટલી વહેલી તકે હું તમને જવાબ દેવાનો પ્રયત્ન કરીશ. ધન્યવાદ.